મોઢવાડિયા સોવા શ્રી રામબા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સમાવેશક શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા એ વિશે વિસ્તૃત ચર્ચા કરશું. રોલ ઓફ ટીચર એટલે કે શિક્ષકની ભૂમિકા, તો કે સમાવેશી શિક્ષણમાં સામાન્ય શાળાના શિક્ષકની ભૂમિકા અને બીજું સમાવેશી શિક્ષણમાં વિશિષ્ટ શાળાના શિક્ષકની ભૂમિકા. તેમાં સર્વપ્રથમ આજે આપણે જોશું સમાવેશી શિક્ષણમાં સામાન્ય શાળાના શિક્ષકની ભૂમિકા કેવી હોય. તેમાં આપણે જોશું પોઈન્ટ 1.1 અભ્યાસક્રમમાં સુધારણા. બરાબર, શિક્ષક છે એ કઈ રીતે તેની ભૂમિકા છે એ અદા કરે છે, તો કે અભ્યાસક્રમમાં સુધારણા કરીને. તેમાં જોઈએ તો કે સામાન્ય શાળામાં અભ્યાસ કરતા વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો કે જેને આપણે વિકલાંગ બાળકો કહીએ છીએ, તેઓની વિશિષ્ટ જરૂરિયાતોને ધ્યાનમાં લઈને શિક્ષક અભ્યાસક્રમમાં સુધારણા અને અનુકૂલીકરણ કરે જેથી તે પોતાના વર્ગખંડના બધા બાળકોને એક સમાન રીતે શિક્ષણ આપી શકે. અને અભ્યાસક્રમમાં સુધારણા કરવા તે ઓડિયો વિડિયો સાધનનો ઉપયોગ કરી શકે, વિષય વસ્તુમાં વધુ ઓછું કરી શકે, મૂલ્યાંકન કે કસોટીમાં વિદ્યાર્થીની વિકલાંગતાને ધ્યાનમાં લેવી વગેરે બાબતનો સમાવેશ કરવામાં આવે છે. તો 1.2 એટલે કે પ્રત્યાયન. બરાબર, શિક્ષકે કઈ રીતે પ્રત્યાયન કરવું જોઈએ અને કેવું કરવું જોઈએ. તેમાં તો કે સામાન્ય શાળાના શિક્ષકે એ ખાતરી કરવી જોઈએ કે પોતાના વર્ગખંડમાં અભ્યાસ કરતા વિકલાંગ વિદ્યાર્થીઓ સાથે અસરકારક રીતે પ્રત્યાયન કરી શકે કે નહીં. આથી તે અસરકારક પ્રત્યાયન કરવા માટે જુદી જુદી વ્યૂહરચનાઓનો ઉપયોગ કરશે, જેમ કે સમજૂત અધ્યાપન, સ્વાધ્યાયની સૂચનાઓની સમજ, જૂથ અધ્યાપન વગેરે. અને આ પ્રવૃત્તિઓ કે વ્યૂહરચનાઓ અમલમાં લેતા અસરકારક પ્રત્યાયન થાય છે, જે શિક્ષણનો આધાર બને છે. ત્યાર પછી 1.3 માં જોઈએ તો કે વર્ગખંડનું પર્યાવરણ. શિક્ષકે વર્ગખંડનું જે પર્યાવરણ છે એ કેવું બનાવવું જોઈએ, તો કે શિક્ષકની દ્રષ્ટિએ જોઈએ તો સમાવેશી વર્ગખંડની સફળતાનો આધાર તેના પર્યાવરણ પર છે. શિક્ષક અને શાળાએ એવું માનવું જોઈએ કે વિકલાંગ બાળકોની અંદર શિક્ષણની ક્ષમતાઓ રહેલી છે અને આ અંદર રહેલી ક્ષમતાઓને બહાર લાવી શકાય તેવું વાતાવરણ એટલે કે પર્યાવરણ અહીં શિક્ષકે આપવાનું છે. ત્યાર પછી જોઈએ તો કે 1.4 માં છે વ્યાવસાયિક અભિગમ. સમાવેશી શિક્ષણની સફળતા માટે સામાન્ય શાળાના શિક્ષકે પોતાના વ્યવસાયમાં પુત્રોત્તર વિકાસ કરતા રહેવું જોઈએ અને તે માટે તેણે પ્રશિક્ષણ કાર્યક્રમોમાં ભાગ લેવો જોઈએ, જેથી તે પ્રત્યાયનના કૌશલ્યો, અનુકૂલીકરણ રીતો, અધ્યયન અધ્યાપન સામગ્રીઓની બનાવટ, અધ્યાપન પદ્ધતિઓ વિશે તલસ્પર્શી જ્ઞાન મેળવવું જરૂરી છે. પછી છે કે શિક્ષકનું વર્તનનું વ્યવસ્થાપન. સમાવેશી શિક્ષણમાં વિકલાંગ અને બિન વિકલાંગ બંને પ્રકારના વિદ્યાર્થી સાથે ભણતા હોય ત્યારે વર્તન સંબંધી અનેક પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે અને આથી શિક્ષકે વિદ્યાર્થીઓના વર્તનમાં વ્યવસ્થાપન માટે વિકાસાત્મક અભિગમ અપનાવવો જોઈએ. શિક્ષકે અહીં સજા કરવાના બદલે એવો સકારાત્મક અભિગમ રાખવો જોઈએ કે જેથી વિદ્યાર્થી પોતાના ગેરવર્તનોને સ્વયં નિયંત્રણ કરી શકે. ત્યાર પછી છે કે સહયોગ. સહયોગ એ એક પ્રક્રિયા છે જેમાં તમામ સહભાગીઓ એક જ ધ્યેય માટે જ્ઞાન, કૌશલ્ય અને અનુભવોનું મિશ્રણ કરે છે. સમાવેશી શિક્ષણમાં સામાન્ય શાળાના શિક્ષકે વાલી મીટિંગો, સામાન્ય અને વિશિષ્ટ શાળાના કાર્યક્રમો, કોન્ફરન્સ, સેમિનાર, વર્કશોપ, સંસાધનોની વહેંચણી, સરકારી કચેરી ખાતેની મીટિંગ વગેરે સાથે સહયોગ આપવો પડે. ત્યાર પછી છે 1.7 સહ અધ્યાપન. અધ્યાપન એટલે બે વ્યક્તિઓ, તજજ્ઞો કે વ્યાવસાયિકો સાથે મળી અપાતું અધ્યાપન. એક જ વર્ગખંડમાં બે શિક્ષકો મૂકી દઈ અને તે બંને પોતપોતાની રીતે અધ્યાપન પ્રક્રિયામાં ભાગ લે જેથી જવાબદારીઓ પણ વહેંચાઈ જાય. આમ સમાવેશી શિક્ષણમાં સામાન્ય શાળાના શિક્ષકે સહ અધ્યાપન દ્વારા અધ્યાપન કરવાની જે પ્રક્રિયા છે એ સમાવેશી શિક્ષણને સફળ બનાવે છે.
સમાવેશી શિક્ષણમાં વિશિષ્ટ શાળાના શિક્ષકની ભૂમિકા કેવી હોય તો તેમાં આપણે જોઈએ તો કે 2.1 છે તજજ્ઞ તરીકેની સમાવેશી શિક્ષણમાં વિશિષ્ટ શાળાના વિશિષ્ટ શિક્ષક એક તજજ્ઞ તરીકેની ભૂમિકા ભજવી શકે કારણ કે સામાન્ય શાળાના શિક્ષકો અને શાળા પરિવારની વિકલાંગ વ્યક્તિ કે વિદ્યાર્થીનું મનોવિજ્ઞાન અધ્યાપન શૈલી પ્રત્યાયન કૌશલ્ય ભાષા વાણી વિકાસ વગેરેનું જ્ઞાન બહુ જ સારી રીતે અને વિશિષ્ટ શિક્ષકને હોય છે તેથી આ જ્ઞાનનો લાભ તે સમાવેશી શિક્ષણમાં આપે છે ત્યાર પછી છે 2.2 પ્રોત્સાહક તરીકે પ્રોત્સાહન એ સમાવેશી શિક્ષણને સફળ બનાવે છે તેથી વિશિષ્ટ શિક્ષકે બાળકની યોગ્યતા ઓળખી તેને સમાવેશી શિક્ષણમાં ઉત્તરોત્તર વિકાસ કરે તે માટે પ્રોત્સાહન આપવું જોઈએ 2.3 માં છે સંશોધક તરીકે તો વિશિષ્ટ શિક્ષકને વિકલાંગતા અને વિકલાંગ વિદ્યાર્થીઓ તેમજ પુનઃસ્થાપના ક્ષેત્રનું બહોળું જ્ઞાન અને અનુભવ હોય છે તેથી તેણે આ જ્ઞાન અને અનુભવના આધારે વિકલાંગતાના ક્ષેત્રમાં સંશોધન હાથ ધરવા જોઈએ જેથી સમાવેશી શિક્ષણની અસરકારકતાની સમાજના લોકોને ખબર પડે પછી છે જાગૃતિ ફેલાવનાર તરીકે તો વિશિષ્ટ શિક્ષકને વિકલાંગતાના પ્રકારો કારણો અટકાવ શિક્ષણ અંગે વગેરે અંગે પણ યોગ્ય ખ્યાલ હોય છે અને તેથી જ તે સમાજની અંદર આ ક્ષેત્રે જાગૃતિ ફેલાવવાનું કાર્ય કરી શકે છે સમાજમાં વિકલાંગતા પ્રત્યે જેટલી જાગૃતતા આવશે તેટલો જ આવા સમાજ બાળકોને શિક્ષણ માટે ઉપયોગી થશે અને સમાજથી શિક્ષણ સફળ બનશે આભાર